हाज पापी रे पूजरिए मुझने समंदर फेंका बोलो श्री पवन सुत हनुमान जी महाराज की जय। है नाल अंगद सुग्रीव ये नारिया पण हजू ये हजू लग हनुमान है कायम बैठो कागड़ा बैठो कागड़ा मेल धुजावी दौड़ी पाड़ो से गढ़ लंका पति बड़ी आयो आग मारे से वीर
અલ કેસરિયો તિલક લલા પણ ડૂબ ડૂબ ડૂબે અજમલ રાજવીજ રે હર રે એની કનૈયો કરે સહા હર રે એની કનૈયો કરે સહા હે ભગત મારો દરિયામાં ડૂબી ડૂબી જાય કાનુડો યજમલ રાજાની વાર અરે આજ મારો લાડેલો અને પ્રેમેલો ભક્ત દરિયાની વાય ડૂબી રહ્યો છે તો લાવ હું તેની વારે જાઉં હે આજે જોજે રે લાડીલા હિંમત્યું હારી નો જાતો
અરે આજ મારો લાડીલો અને પ્રેમેલો ભક્ત દરિયાની માય ડૂબતો હતો, તેને મેં તરતો કર્યો છે. આ દરિયાની માએ સોનાની નગરી બંધાવી છે, તો લાવ તેને મારા સુધી પહોંચવા માટે પાણીની પાનહારી મોકલું. અરે આ પ્રભુની લીલા તો જુઓ. દરિયાની માએ સોનાની નગરી બંધાઈ છે, તો લાવ ત્યાં જાઓ. અરે આ બેની કોઈ પાણી ભરે છે, તો લાવ તેમને પૂછી જવું. હે પાણીની પાનહારી તું છે મારી બેન જો. અરે આજ સુધી તો આવી ગયો, પણ વાલાની અરસપરસ ચોકી ફરે છે, તો લાવ થોડાક કાલા વાલા કરું. હે અરસ પરસ વાલાની ચોકી ફરે છે.
હરે પોરિયાઓ મારે પ્રભુના દર્શન કરવા છે. અરે ભક્ત અત્યારે પ્રભુને સુવાનો ટાઈમ છે. હરે પોરિયાઓ તોય મારે પ્રભુના દર્શન કરવા છે. અરે ભલે ભક્ત હું પ્રભુને પૂછી અને તમને જણાવું. અરે પ્રભુ કોઈ ભક્ત આવે છે અને અંદર આવવાની રજા માંગે છે, તમે કહેતા હોય તો જવા દો. અરે પોરિયાઓ જો મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત મારા દર્શન કરવા માંગતો હોય તો તમે તેને રાજી ખુશીથી અંદર લઈ આવો. ભલે પ્રભુ જાઓ ભક્ત. હરે આ શું આજ લલાટે પટારે પ્રભુ મારા જના રે બધા. અરે ભક્તરાજ આજ મારો લાડીલો અને પ્રેમીલો ભક્ત મને લાડુનો થાળ જમાડવા આવ્યો હતો. તેને મને ઘણી અરજ કરી કે પ્રભુ મારો થાળ જમો, પ્રભુ મારો થાળ જમો, પણ મારે જમવામાં થોડો વિલંબ થયો. તેથી મારો પ્રેમીલો ભક્ત ક્રોધ વેશમાં આવ્યો અને લાડુ સાથે થાળીનો ઘા કર્યો અને જળ જમનાની જાળી મારી. તેથી મારે લલાટે પાટા બાંધવા પડે છે ભક્તરાજ. હરે પ્રભુ એ પોતે હું અજમલ રાય, આટલો ગુનો પ્રભુ મારો માફ કરો. ભલે ભક્તરાજ આટલો ગુનો હું તમારો માફ કરું છું. અરે ભક્તરાજ તમારા જેવા મહાન ભક્તોના ચરણો મારી દ્વારકામાં આવ્યા તેથી મને ઘણો આનંદ થયો છે. માટે ભક્તરાજ તમારે આ સમુદ્ર વલોવી આ જંગલ ભટકી ભટકી અહીંયા સુધી આવવાનું કઈ કારણ? હરે પ્રભુ મારે આવવાનું કારણ બે છે પ્રભુ. એક પરમાર્થ કાજે અને એક સ્વાર્થ કાજે આવ્યો છું પ્રભુ. અરે ભક્તરાજ તો શું તમારું સ્વાર્થ છે અને શું તમારું પરમાર્થ છે તે મને જણાવો. ભલે પ્રભુ. અરે પ્રભુ પરમાર્થ કહેતા પહેરવા નામનો રાક્ષસ પોકરણ ગઢની અંદર એ આકાર મચાવે છે. હા ભક્તરાજ. તો પ્રભુ એનો નાશ કરો. અરે ભક્તરાજ તમે તો જાણો જ છો કે જે ફૂલ ખીલે છે તે કરમાય પણ છે. અને ભક્તરાજ જો સૂરજ ઉગે છે તો આથમે પણ છે. અરે ભક્તરાજ આપણે જ્યાંથી આવ્યા છીએ ત્યાં એક દિવસ પાછા જવું જ પડે છે. અરે ભક્તરાજ આ પૃથ્વી ઉપર જેને જેને અવતાર ધારણ કર્યો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. માટે ભક્તરાજ તમે એની ચિંતા કરશો નહીં, એનો પણ અંત આવી જ જશે. ભલે મારા પ્રભુ. અરે પ્રભુ તમે સ્વાર્થ જણાવો પ્રભુ. ભલે ભક્તરાજ તો તમે તમારો સ્વાર્થ જણાવો. અરે પ્રભુ સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંચ્યો છું પ્રભુ. ભલે ભક્તરાજ. હે અમલ રે ડાલીના તમને પહેલા પુષ્પ આપું રે.
અરે ભક્તરાજ, મેં તમને અમર ડાળીનું પુષ્પ આપ્યું, તે છતાંય તમે અવળું ફરીને કેમ ઊભા છો? અરે મારા પ્રભુ, એક કહેવત કીધી છે, 100 રૂપિયે કોઈ રૂપિયાવાળો ના કહેવાય, અને મારા પ્રભુ એક દીકરે કોઈ દીકરાવાળો ના કહેવાય પ્રભુ. ભલે ભક્તરાજ, લો તમને બીજું પણ પુષ્પ આપું. અમરો ડાલીનું બીજું પુષ્પ આપું છું. હા મારા વાલા, તમને અમરડાળીના બે પુષ્પ આપ્યા, તે છતાંય તમારો ચહેરો આટલો ઉદાસ કેમ લાગે છે? અરે મારા પ્રભુ, મારે આવા દીકરા નથી જોતા પ્રભુ. અરે ભક્તરાજ, તો તમારે કેવા દીકરા જોઈએ છે? અરે મારા પ્રભુ, મારે દીકરા એવા જોતા છે કે જગતમાં પૂજવા લાયક અને આપ જેવા જોતા છે પ્રભુ. અરે ભક્તરાજ, તમે શું વાત કરો છો? મારે જેવો તો આ સૃષ્ટિની માય, આ સૃષ્ટિનું પાલન કરનાર હું એક જ છું. તો મારા પ્રભુ, તમે અવતાર ધારણ કરો. ભલે ભક્તરાજ, તો હું તમને વચન આપું છું કે હું તમારે ત્યાં અવતાર ધારણ કરીશ. અરે ભક્તરાજ, હું એક જ નહીં, અમે બંને ભાઈ તમારે ત્યાં અવતાર ધારણ કરીશું, આ મારું વચન છે. હે આજે તમે રે પિતાને પુત્ર હું છું તમારો. હા મારા પ્રભુ, અરે મારા પ્રભુ, તમે આ ભવ્ય પુષ્પ તો આપ્યા, પણ મારા પ્રભુ એના નામ જણાવી દો પ્રભુ. ભલે ભક્તરાજ, હે રાખજો રે રાખજો વીરમ દેવા જેવા નામ જો. અરે ભક્તરાજ, મોટા કુંવરના નામ વિરમદેવ રાખજો અને નાના કુંવરના નામ રામદેવ રાખજો. ભલે મારા પ્રભુ.
અરે પ્રભુ અમે તમારી આવાની કાંક નિશાની આપો પ્રભુ. ભલે ભક્તરાજ. રતન કટોરુ વીર ગેડીયો આપું છું. હા મારા વાલા. અરે ભક્તરાજ, આલો મારે આવવાની નિશાની. ભલે મારા વાલા. અરે ભક્તરાજ, હજુ પણ તમારા મનમાં કાંઈ ઈચ્છા હોય તો જણાવો. અરે મારા વાલા, આ તમે નિશાની તો આપી, પણ પ્રભુ એની કાંક તિથિ અને કાંક વાર આપો પ્રભુ. ભલે ભક્તરાજ. કુમ કુમની પગલી પાડું પાંચ ઓજી રે. કુમ કુમની પગલી પાડું પાંચ. એવા માતા રે આવીને તળચ પામશે ઓજી. અરે ભક્તરાજ, કુમકુમની 5 પગલી પડી અને ઉકળતી દેહ ઉતરે તો માનજો કે દ્વારકાનો નાથ પોતે જ પધાર્યો છે. ભલે મારા વાલા. અરે ભક્તરાજ, હજુ પણ તમારા મનમાં કાંઈ ઈચ્છા રહી હોય તો જણાવો. હરે મારા પ્રભુ, મારે તમારી રાસલીલા જોવી છે પ્રભુ. ભલે ભક્તરાજ, તમે અહીંયા બિરાજમાન થાઓ. હું હાલે ગોવાળિયાને બોલાવી રાસલીલા રચી બતાવશું. હરે મારા વાલા. હે આજે કનૈયો બોલાવે ગોવાળિયા આવજો રે. હે આવજો દ્વારકામાં જાણે આવજો દ્વારકામાં. કનૈયો બોલાવે ગોવાળિયા આવજો રે. આજે કનૈયો બોલાવે ગોવળિયા આવ્યા રે.
હાલો